हेलो फ्रेंड्स, आज हूँ तमारी साथे सागो पोटेटो रोस्टीनी रेसिपी शेर करवा जई रही छूँ, जे अंदरथी सॉफ्ट अने उपरथी क्रिस्पी होय छे, जे तमे छोकराओना लंच बॉक्समां के सवाરના नाસ્તામાં गमे त्यारे लई शको छो। आशा राखું છું કે તમને મારી આ રેસીપી ગમશે અને જો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો અને જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો। રોસ્ટી બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ: કાચા બટેકા, પલાળેલા સાબુદાણા, તપકીરનો લોટ, મીઠું, મરી પાવડર, આખું જીરું, તેલ, કોથમીર અને મરચાં। રોસ્ટી બનાવવા માટે આપણે સૌપ્રથમ બટેકાને સ્વચ્છ પાણીથી ધોઈ અને તેની આ રીતે છાલ કાઢી નાખવાની છે। બટેકાની છાલ સાવ જ નીકળી જાય તે ધ્યાન રાખો। હવે આ છાલ કાઢી લીધા પછી તેનું આપણે ખમણ કરવાનું છે અને આ ખમણ આપણે મોટા કાણાવાળી ખમણીથી જ કરવાનું છે, તેથી રોસ્ટીમાં જો જાડું ખમણ હશે તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે। આપણે બધા બટેકાનું ખમણ એક સામટું જ કરી લેવાનું છે આ રીતે। હવે આપણું આ ખમણ રેડી છે, આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું। હવે એક બાઉલમાં નાખ્યા પછી તેમાં મીઠું તરત જ નાખી દેવું, તેથી ખમણ છે કાળું ન પડે। મીઠું નાખ્યાથી પાણી થઈ જશે, પણ તેની સામે આપણે બાઇન્ડિંગમાં સાબુદાણા અને તપકીરનો લોટ નાખીએ છીએ, તેથી રોસ્ટીનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે છે। મીઠું નાખ્યા પછી બરાબર મિક્સ કરી અને તેમાં આપણે પલાળેલા સાબુદાણા 1 થી 2 ચમચી નાખવા। આ સાબુદાણા નાખ્યા બાદ હવે તેમાં બધો આપણે મસાલો નાખશું। મસાલામાં આપણે મરી પાવડર નાખવા, જીરું નાખવું। અહીંયા મેં શેકેલું આખું જીરું લીધું છે, પણ તમે જીરાનો પાવડર પણ લઈ શકો છો। ત્યારબાદ લીલા મરચાં, કોથમીર અને છેલ્લે તેમાં તપકીરનો 1 થી 2 ચમચી લોટ નાખો। આ બધું નાખ્યા પછી બરાબર મિક્સ કરીને હવે આપણે તેની રોસ્ટી ઉતારશું। હવે આપણે રોસ્ટી ઉતારવા માટે એક તવી ગરમ મૂકશું અને તે તવીમાં આપણે થોડું થોડું તેલ મૂકશું। હવે આ તવી ગરમ થાય એટલે તેમાં આપણે જે રોસ્ટીનું મિશ્રણ તૈયાર કર્યું છે તે એમાં નાખશું। આ મિશ્રણ આપણે બહુ જાડું પાથરવાનું નથી, થોડું પાતળું હશે તો રોસ્ટી સરસ ક્રિસ્પી થશે। આ એક એવી રેસીપી છે કે જે ખૂબ જ ઓછા તેલથી બને છે અને જો તમારે ફરાળમાં ન લેવી હોય તો તેમાં ડુંગળી અને બીજા વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો અને સાથે તપકીરના લોટને બદલે તેમાં કોર્નફ્લોર કે ચોખાનો લોટ પણ એડ થઈ શકે છે। હવે આપણે ધીમા તાપે રોસ્ટી થવા દેશું અને તેમાં થોડું થોડું તેલ નાખશું પાછું। તમે તેલને બદલે ઘી પણ ઉમેરી શકો છો। હવે આપણી એક સાઈડની રોસ્ટી થઈ ગઈ છે। આપણે તેને ધીરે ધીરે આવી રીતે ચમચાથી હલાવી અને પછી એને ઉથલાવવાની છે। આપણી રોસ્ટી તમે જોઈ શકો છો કે કેવી બ્રાઉન અને ક્રિસ્પી થઈ છે। આપણે તેવી જ રીતે હવે બીજી સાઈડ થવા દેશું। તો તૈયાર છે આપણી ફરાળી સાગો પોટેટો રોસ્ટી। નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એપની લિંક આપેલી છે, તે એપમાં ગુજરાતી વાનગીઓ 3 અલગ અલગ ભાષામાં આપેલી છે, તો આપ જરૂરથી ડાઉનલોડ કરી લેજો।